કોંગ્રેસના સંકટમોચક અને ઇન્દિરા ગાંધીના સમયથી જે કોંગ્રેસના ટ્રબલ શૂટર રહ્યા છે તેવા અહેમદ પટેલે આજે દુનિયાને અલવિદા કહ્યું ત્યારે આજના રિપોર્ટમાં અમે આપને જણાવીશું અહેમદ પટેલની જાણી અજાણી વાતો અહેમદ પટેલ સોનિયા ગાંધીના અંગત સલાહકારોમાંથી એક હતા અહેમદ પટેલની ગણતરી કોંગ્રેસના શક્તિશાળી નેતાઓમાં થતી હતી પણ તેઓ ક્યારેય સરકારનો હિસ્સો નહોતા રહ્યા ગાંધી પરિવાર સાથે પટેલનો સંબંધ ઇન્દિરા ગાંધીના સમયથી હતો 1977માં જ્યારે તેઓ માત્ર 28 વર્ષના હતા તો ઇન્દિરા ગાંધીએ તેમને ભરૂચથી ચૂંટણી લડાવી હતી અહેમદ પટેલનું કદ રાજીવ ગાંધીના સમયથી વધી રહ્યું હતું ઇન્દિરા ગાંધીની હત્યા બાદ રાજીવ ગાંધીને તમામ જવાબદારી સોંપવામાં આવી રહી હતી અને તે સમય અહેમદ પટેલે મોટું યોગદાન આપ્યું હતું કોંગ્રેસમાં અહેમદ પટેલનું કદ 1980 અને 1984ના સમયે વધ્યું જ્યારે ઇન્દિરા ગાંધીના પછી જવાબદારી સંભાળવા માટે રાજીવ ગાંધીને તૈયાર કરવામાં આવી રહ્યા હતા ત્યારે અહેમદ પટેલ રાજીવ ગાંધીના નજીક આવ્યા ઇન્દિરા ગાંધીની હત્યા પછી રાજીવ ગાંધી 1984માં લોકસભાની 400 બેઠકની બહુમતી સાથે સત્તામાં આવ્યા અને પટેલને કોંગ્રેસ સાંસદ હોવા સિવાય પાર્ટીના સંયુક્ત સચિવ બનાવ્યા હતા તેમણે થોડાક સમય માટે સંસદીય સચિવ અને પછી કોંગ્રેસ મહાસચિવ પણ બનાવવામાં આવ્યા હતા અહેમદ પટેલના જીવનકાળમાં એવો સમય પણ આવ્યો હતો કે જ્યારે તેમને સાઇડલાઇન કરી દેવાયા વાત છે 1991ની જ્યારે નરસિમ્હા રાવની સરકારમાં તેમણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો 1991માં જ્યારે નરસિમ્હા રાવ વડાપ્રધાન બન્યા તો અહેમદ પટેલને સાઇડમાં કરી દેવાયા હતા કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યપદ સિવાયના તમામ પદ પરથી અહેમદ પટેલને હટાવી દેવાયા એ વખતે ગાંધી પરિવારનો પ્રભાવ પણ ઓછો થયો હતો એટલા માટે પરિવારોની વફાદાર વ્યક્તિઓએ મુશ્કેલી સામે ઝઝૂમવું પડ્યું હતું નરસિમ્હા રાવે મંત્રી પદની રજૂઆત કરી તો પટેલે ઠુકરાવી દીધી તેઓ ગુજરાતથી લોકસભા ચૂંટણી પણ હારી ગયા અને તેમને સરકારી ઘર ખાલી કરવા માટે સતત નોટિસ મળવા લાગી પરંતુ કોઈની પાસેથી મદદ ના લીધી અહેમદ પટેલ એમ જ કોંગ્રેસના ટ્રબલ શૂટર નતા ગણાતા તેઓ ખૂબ સ્ટ્રેટેજિક રીતે કામ કરતા અને એટલા માટે જ તેઓ કોંગ્રેસના ચાણક્ય હતા મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે મોડી રાત સુધી કામ કરવું અને કોઈ પણ કોંગ્રેસી કાર્યકર્તાને કોઈ પણ સમયે ફોન પર કોઈ પણ કામ સોંપી દેવું એ પટેલની આદત હતી કહેવામાં આવે છે કે તેઓ એક મોબાઈલ ફોન હંમેશા ફ્રી રાખતા હતા જેની પર માત્ર 10 જનપદથી જ ફોન આવતા હતા તેઓ એકદમ સ્ટ્રેટેજિક રીતે કામ કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પડકારોનો સામનો કરવા માટે પણ નિવેદનબાજી કરવાની જગ્યાએ સ્ટ્રેટેજીથી કામ કરવાની વાત કહેતા હતા અહેમદ પટેલે 26 વર્ષની ઉંમરે ભરૂચથી પોતાના રાજકીય કરિયરની શરૂઆત કરી હતી તેમનું રાજકીય કરિયર ખૂબ સફળ પણ રહ્યું હતું તેમ છતાં તેમણે હંમેશા પોતાના પરિવારને રાજકીય બાબતોથી દૂર રાખ્યો અહેમદભાઈએ 1976માં લગ્ન કર્યા અને તેમને બે બાળકો છે તેમનો પુત્ર ફૈઝલ પટેલ બિઝનેસ કરે છે જ્યારે અહેમદભાઈની દીકરીએ વકીલ ઇરફાન સિદ્દીકી સાથે લગ્ન કર્યા છે આપને જણાવી દઈએ કે અહેમદ પટેલના પિતા પણ કોંગ્રેસમાં જ હતા પિતા ભરૂચ તાલુકા પંચાયતના સભ્ય હતા અને ક્ષેત્રમાં નામાંકિત નેતા હતા અહેમદ પટેલને રાજકીય કરિયર બનાવવામાં પિતાની ખૂબ મદદ મળી જો કે તેમના બાળકો રાજકારણથી ખૂબ જ દૂર રહ્યા છે અહેમદ પટેલના રાજકીય કરિયરની વાત કરીએ તો ગુજરાતના અહેમદ પટેલ 8 વખત સંસદ પહોંચ્યા છે અને તેઓ કોંગ્રેસના કોષાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે ગુજરાતના અહેમદ પટેલ 3 વખત લોકસભા માટે ચૂંટાયા હતા જ્યારે 5 વખત રાજ્યસભા સાંસદ રહ્યા ઓગસ્ટ 2018માં અહેમદ પટેલને કોંગ્રેસના કોષાધ્યક્ષ નિમવામાં આવ્યા હતા અહેમદ પટેલ પ્રથમ વખત 1977માં 26 વર્ષની ઉંમરે ભરૂચથી લોકસભા ચૂંટણી જીતીને સંસદ પહોંચ્યા હતા હંમેશા પડદાની પાછળ રાજકારણ કરનાર અહેમદ પટેલ કોંગ્રેસ પરિવારમાં વિશ્વસનીય નેતાઓમાં ગણાતા હતા અહેમદ પટેલ 1993થી રાજ્યસભા સંસદ હતા અમારા સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ જો તમને આ વિડીયો અમારો ગમ્યો હોય તો તમારા અભિપ્રાયો નીચે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને હા YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં નમસ્કાર